पाते हैं। जय माताजी मित्रों, अपने डेमो में जिगर जान भाईबंध माटेનું ટેટસ જોયું તેવું ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે લાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો। અને વિડીયોને પૂરો જોજો મિત્રો। તો ચલો હવે આપણે લાઇટ મોશન એપ ઓપન કરીશું। મિત્રો એપ ઓપન કર્યા પછી આવો ઇન્ટરફેસ આવશે। આપણે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે પેનવાળા આઇકન પર ટચ કરી દઈશું મિત્રો। 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું। આપણે પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજિન વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કરીને આપણે સોંગ લઈ શકીએ છીએ મિત્રો। હું ઇમેજિન વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। મિત્રો વિડીયો લીધા પછી ત્યાં ઉપર ત્યાં ડોટ પર ઓકે આપીશું, એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટનું ઓપ્શન દબાવી દેવાનું મિત્રો। આપણું MP3 સોંગ આવી જશે મિત્રો। સોંગ લીધા પછી હવે મિત્રો આપણે એક ફોટો એડ કરીશું। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો। આપણે મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। મિત્રો ફોટો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ થોડું ઝૂમ કરી લેવાનું ફોટાના મિત્રો। આ રીતે બેક જવાનું, સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરીશું અને ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો આપણો। પહેલાં મિત્રો આપણે એક શેપ લઈ લઈશું। શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનો મિત્રો। આ રીતે શેપને મોટો કરી લઈશું આપણે। કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો, કલર આપણે વ્હાઇટ કરી લેવાનો। બેક જવાનું, ઇફેક્ટ પર ઓકે આપીશું, એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો। બ્લરવાળા પર ઓકે આપીશું, ગેસિંગ બ્લર પર ઓકે આપવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો। આ રીતે વધારી લેવાનું મિત્રો આપણે। બેક જવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જાય આ રીતે નીચે સેટ કરી લઈશું મિત્રો આપણે। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, શેપ પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, શેપ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે જીગર જાન નામની ફોટો PNG એડ કરીશું। ફોટો PNG એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો। આપણે PNG લીધા પછી પ્લસનું આઇકન દબાવી દઈશું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જાય આ રીતે સેટ કરી લઈશું મિત્રો આપણે। સોંગની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટો PNG પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો PNG છેલ્લે સુધી આવી જશે મિત્રો। ફોટો PNG પર ઓકે આપીશું, બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર શેડો ઓન કરી લઈશું મિત્રો આપણે। બેક જવાનું મિત્રો આપણે। બીજી ફોટો PNG એડ કરીશું મિત્રો, પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજિન વિડીયોમાં જવાનું, વ્યૂ ઓલમાં જવાનું મિત્રો। આપણે પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈએ આ રીતે નીચે સેટ કરી લઈશું મિત્રો આપણે। ત્રીજા નંબરના ઓપ્શન પર ઝૂમ આઉટ થોડો કરી લઈશું મિત્રો, સાધારણ નાનું કરી લેવાનું। બેક જવાનું મિત્રો, બોર્ડર એન્ડ શેડો પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો આપણે। છેલ્લે જતું રહેવાનું મિત્રો, PNG પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું, PNG છેલ્લે સુધી આવી જશે મિત્રો। મિત્રો જ્યાંથી આપણે સોંગ ચાલુ થાય ત્યાં આવી જવાનું મિત્રો। 8 સોંગ ચાલુ થાય છે મિત્રો, ત્યાં આવી જવાનું અને આપણે એક શેપ એડ કરી લેવાનો મિત્રો। શેપ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું અને આ શેપ લઈ લેવાનો મિત્રો। શેપને આ રીતે મોટો કરી લઈશું મિત્રો।
કલર એન્ડ ફિલ પર જવાનું મિત્રો. કલર આપણે લાલ લઈ લઈશું. બીજા નંબરના ઓપ્શન પર જઈ ઘાટો કલર કરી લેવાનો મિત્રો આ રીતે. છેલ્લે ચતુર્થાંશ મિત્રો શેપ પર ઓકે આપીશું. ઓપ્શન દબાવી દેવાનું. શેપ છેલ્લે સુધી આવી જશે મિત્રો. શેપ પર ઓકે આપવાનું મિત્રો. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું. ડાર્ક એન્ડ પર જઈ મલ્ટીપ્લાય કરી લેવાનું મિત્રો. આપણે બેક જવાનું. ઇફેક્ટ પર ઓકે આપીશું. એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું. ઓપેસિટી વિઝિબિલિટી પર જવાનું મિત્રો. બ્લિંકિંગ વાળા પર ઓકે આપી દેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો. આ રીતે આપણે વધારે લેવાનું થોડું. બેક જવાનું મિત્રો. હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું. પાર્ટિકલ લગાવવા માટે પહેલાં શેપ લઈ લઈશું. શેપ લેવા માટે પ્લસનો આઇકન આપી દેવાનું અને આ શેપ લઈ લેવાનો મિત્રો. આ રીતે શેપનો મોટો કરી લઈશું. કલર એન્ડ ફિલ પર જવાનું. કલર આપણે બ્લેક કરી લેવાનો. સોંગી લાસ્ટમાં જતું રહેવાનું. શેપ પર ઓકે આપીશું. ઓપ્શન દબાવી દેવાનું. પહેલાં આવી જવાનું મિત્રો. શેપ પર ઓકે આપીશું. ઇફેક્ટ પર જવાનું મિત્રો. એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું. પ્રોસીડીલર વાળા પર ઓકે આપી દેવાનું. સિમ્પલ સ્ટાર ફિલ વાળા પર ઓકે આપી દેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો. વચ્ચે વાય વાળા પર ઓકે આપીશું. પ્લસનો આઇકન આપી દેવાનું. છેલ્લે જતું રહેવાનું. આ રીતે વધારે લેવાનું મિત્રો. પ્લસનો આઇકન આપી 1000 સુધી કરી લઈશું મિત્રો આપણે. બેક જવાનું. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું. લાઇટ એન્ડ પર જવાનું. સ્ક્રીન કરી લેવાનું મિત્રો. મિત્રો આપણી ચેનલનો લોગો હોય આપણે લોગો લગાવી દેવાનો મિત્રો. પ્લસનો આઇકન દબાવીશું. ઇમેજિન વિડીયોમાં જઈશું. વિઝ્યુઅલમાં જઈશું મિત્રો. આપણે લોગો લીધે હવે પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું. ત્રીજા નંબરના ઓપ્શન પર પહેલા નંબરના ઓપ્શન પર જાય પહેલાં સેટ કરી લેવાનું મિત્રો. આ રીતે ત્રીજા નંબરના ઓપ્શન પર ઝૂમ આઉટ કરી લઈશું મિત્રો. નાનો કરી લેવાનું. પહેલા નંબરના ઓપ્શન પર જાય આ રીતે સેટ કરી લઈશું મિત્રો. આપણે બેક જતું રહેવાનું. સોંગલી લાસ્ટમાં જતું રહેવાનું. લોગો વાળા પર ઓકે આપીશું. ઓપ્શન દબાવી દેવાનું. લોગો છેલ્લે સુધી આવી જશે મિત્રો. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.